मित्रों अगाऊ चर्चा करी भाग मित्रों जुआ चूकी गया तो लिंक तक आई कैप्शन अवेलेबल थी जैसे अथवा तो अमे लिंक नीचे तक डिस्क्रिप्शन बॉक्स में आपेली है। मित्रों त्या भाग अवश्य जुजो जे भाग में मुद्दाओं की चर्चा करी मुद्दाओं अंगे कचास ना रही जाए। हवे मित्रों आ भाग में अपने अगत्य मुद्दाओं की चर्चा करवानी है कई आ मुजब है तो शुरुआत करिए पहला हजू सुधी मित्रों तमे अमारी चेनल ने सब्सक्राइब ना करी होय अने अमारी चेनल पर नवा होय तो त्यारे ज अमारी चेनल ने सब्सक्राइब करो लाइक करो अने शेर करवानुं पण भूलता नहीं। तो चलो मित्रों वीडियो की शुरुआत करिए। तो मित्रों अहीं आपणे धोरण 6 ना गणित ना जे प्रकरण 3 संख्या साथे रमत ना भाग 3 नो जे अगत्य ना मुद्दाओं की चर्चा करवानी छे ते अगत्य ना मुद्दाओं कई आ मुजब ना छे। हवे मित्रों आज दरेके दरेक मुद्दा ने अपने चर्चा करवानी छे तेनी शुरुआत करिए तेना पहेला हूँ तमने खूब ज महत्वनी माहिती आपी रह्यो छुं। मित्रों ध्यानपूर्वक सांभळजो मारी पासे एक इम्पोर्टंट नोट्स छे मित्रों जे तमे अहीं जोई शको छो। आ नोट्स मित्रों प्रकरणना दरेके दरेक मुद्दा ने विगतवार समझ आपे छे एटले के प्रकरण में जेटला पण मुद्दाओ छे जेटला पण अगत्यना मुद्दाओ छे जे तमारे माटे समझवा लायक छे जेनी तमारे कचास न रहेवी जोईए तेवा दरेके दरेक मुद्दा ने विगतवार समझ नोटमां आपेली छे। आ सिवाय मे विडियो द्वारा पण तेनी समझ आपी रह्या छे। हवे मित्रों आ नोट तमने मळशे क्या तो नीचे डिस्क्रिप्शन बॉक्स में धोरण 6 गणित प्रकरण 3 संख्या साथे रमत पेज 3 एम लखी नीचे डिस्क्रिप्शन बॉक्स में नोट आपेली छे। मित्रों आम स्पेसिफिक थी गई पेज 3 माटे नी ज नोट छे जेथी नीचे लिंक पेज 3 नी आपेली छे। आ सिवाय मित्रों जो तमे दरेके दरेक नोट्स लेवा इच्छता होय तो अमारी वेबसाइट tutorpoint2105.blogspot.com नी मुलाकात अवश्य लेजो त्यांथी मित्रों तमने दरेके दरेक नोट मळी जशे अने अमे त्यां दरेके दरेक नोट कैटेगरी वाइज गोठवेली छे जेथी तमने शोधवामां पण सरळता पडशे। तो चलो मित्रों आपणे जे अहीं जे मुद्दाओनी वात करवानी छे तेनी आपणे शरूआत करीए। तो अहीं मित्रों आपनो सौथी प्रथम मुद्दो छे सामान्य अवयव। हवे अगाउ आपणे अवयव अवयवी अविभाज्य अवयव पछी जे विभाजकतानी चावीओ जेवा केटलाक अगत्यना मुद्दाओ अंगे वात करी हती। हजु सुधी पण वीडियो मित्रों तमे ते वीडियो नथी जोयो तो जेम अगाउ पण कह्युं फरीथी कहू छुं तेनी लिंक नीचे डिस्क्रिप्शन बॉक्स में आपेली छे त्यांथी मित्रों ते वीडियो जोवानुं भूलता नहीं। अहीं सामान्य अवयव शुं छे तेनी चर्चा आपणे वात करवानी छे। दरेके दरेक मुद्दाने मित्रों आपणे उदाहरण साथे ज समझ मेळवानी छे जेथी तमारी जे कोई पण मुद्दानी कचास न रही जाय दरेके दरेक जे कचास रहेली छे ते पण दूर थई जाय। तो अहीं जे आपणे सामान्य अवयव अंगे वात करवानी छे ते जोईए। हवे मित्रों सामान्य अवयव छे शुं तो जोई लईए पहेला आपणे कि कोई पण बे संख्याओ ज्यारे मने आपेली छे मान लो मारुं उदाहरण छे 4 अने 18 अने मने कह्युं छे सामान्य अवयव शोधवाना छे। तो सामान्य आपणे जे जनरली आपणे समजीए कि सामान्य એટલે શું કે બંનેમાં સરખા હોય તેવા અને અવયવ તો જે આપણે પાડતા શીખી ગયા છીએ। તો અહીં આપણે ઉદાહરણ જોઈ લઈએ પહેલા કે 4 અને 18 આ બંનેના મારે શું શોધવા છે સામાન્ય અવયવ શોધવા છે। તો 4 ના અવયવ મારા માટે શું થશે 1 × 4 4 ને લખાશે 2 × 4 અને 4 ને લખાશે 4 × 1। તો આના પરથી આપણે શું કહી શકીશું કે મારા અવયવ 4 ના થશે 1, 2 અને 4। તે જ રીતે મિત્રો ચલો આપણે 18 ના અવયવ શોધીએ તો 18 ના અવયવ 1 × 18 પછી 2 × 9 ત્યારબાદ 3 × 6 ત્યારબાદ મિત્રો શું થશે 6 × 18 એટલે કે 6 × 3 9 × 2 અને એક છેલ્લું 18 × 1। તો આપણા જે 18 ના અવયવ થશે તે શું થશે 1, 2, 3, 6, 9 અને 18। અહીં મિત્રો જે હતા 1, 2 અને 4 એ આપણા 4 ના અવયવ હતા 1, 2, 3, 6, 9 અને 18 એ આપણા માટે 18 ના અવયવ થયા। હવે આપણને શું પૂછવામાં આવ્યું છે મને જે બે સંખ્યાઓ આપી છે તેમાંથી મારે સામાન્ય અવયવ નક્કી કરવો છે। તો સામાન્ય એટલે જે સરખા હોય તે અને અવયવ એટલે અવયવ। તો અહીં આપણે જુઓ 1, 2 અને 4 છે અહીં 1 અને 2 જ છે તો આપણા માટે જે 4 અને 18 ના જે સામાન્ય અવયવ છે તે કયા કયા થશે 1, 2, 1 અને 2 કેમ 4 એ અહીં આવતો નથી
तो मात्र ने मात्र चार अने अठार ना बे ज सामान्य हळ थशे, ते थशे कया कया? एक अने बे। हवे मित्रों जय आपणे सामान्य अवयवी नी वात करवी छे, आ आपणे शुं कर्युं? सामान्य अवयवनी वात। पण ज्यारे सामान्य अवयवनी हुं वात अवयवीनी वात करूं तो आपणे तेनुं पण एक उदाहरण जोई लईए मित्रों। सामान्य अवयवी नो मित्रों हूँ उदाहरण लू छू, जे रीते आपणे अगाउ अवयवी शोधता सीखी चुक्या छीए के अवयवी संख्या नो शुं हशे, गुणित हशे। तो अहीं उदाहरण बे अने चार माटे लू छू, तो बे ना अवयवी मारा माटे थशे शुं मित्रों? लखाओ, चलो अहीं बे ना अवयवी तमे लखाओ छो, तो बे बे दू चार, बे तरी छ, बे चौक आठ, बे पंचा दस, ए रीते मारे बे ना अवयवी आवशे। तीज रीते चार ना चार ना गुणित, तो चार एका चार, चार दू आठ, चार तारी बार, चौकू चौकू सोल, आ मारा थशे चार ना अवयवी। हवे खास ध्यान आपजो मित्रों, अवयवी संख्या शुं हशे? हमेशा मर्यादित, एटले के तेने गणी शकीशुं आपणे। ज्यारे अवयवी संख्या आपणे अगाउ पण चर्चा करी हती, फरी एक वार कही दऊं के अवयवी संख्या शुं हशे? अनंत, अमर्यादित, तो तेने गणी शकाशे नहीं। मारे बे अने चार ना सामान्य अवयवी शोधवा छे, तो बे ना अवयवी कंईक आ मुजबना छे, चार ना अवयवी कंईक आ मुजबना छे। हवे बंने मां सामान्य कई कई संख्याओ छे ते आपणे जोवानी छे। तो अहीं एक चार छे जे सामान्य छे, चार आठ, चार आठ। हवे मित्रों जेम बेने हुं आगळ लई जउं छुं, आठ दस बार, तो अहीं बार आवशे, तो बार पण शुं थशे? सामान्य सामान्य अवयवी। એટલે કે કહેવા શું માંગે છે કે બે અને ચાર ના સામાન્ય અવયવી થશે, તો ચાર ના જેટલા પણ અવયવી હશે તે બે ના અવયવી તો હશે જ, તો મારા ચાર આઠ બાર સોળ અઢાર આ દરેકે દરેક જે અવયવી છે તે મારા બે અને ચાર ના સામાન્ય અવયવી થશે। હવે મિત્રો ત્યાર પછી આપણે વાત કરવાની છે સહ અવિભાજ્ય સંખ્યાની, કે સહ અવિભાજ્ય સંખ્યા કોને કહીશું? તો જે બે સંખ્યાનો સામાન્ય અવયવ ફક્ત ને ફક્ત એક જ હોય તેને આપણે શું કહીશું? સહ અવિભાજ્ય સંખ્યા। તો સહ અવિભાજ્ય સંખ્યા મિત્રો ચલો ઉદાહરણ લઈ લઈએ। અગાઉ મિત્રો આપણે જોયું હતું સંપૂર્ણ સંખ્યા કોને કહેવાય, ફરી એકવાર તેને યાદ કરી લો કે સંપૂર્ણ સંખ્યામાં કોઈ જે સંખ્યાના અવયવ પાડો તે જ અવયવોનો સરવાળો જો સંખ્યા કરતા બમણો થાય તો તેને આપણે શું કહેતા હતા? સંપૂર્ણ સંખ્યા। પણ અહીં મારે સહ અવિભાજ્ય સંખ્યા શોધવાની છે, તો જે બે સંખ્યાઓ મને આપેલી છે તેના અવયવો પાડવાના છે, ને જો સામાન્ય અવયવ તેમાંથી ફક્ત ને ફક્ત એક જ નીકળે, સામાન્ય અવયવ એક જ હોય ફક્ત ને ફક્ત, તો આપણે તેને શું કહીશું? સહ અવિભાજ્ય સંખ્યા। તો મારે માની લો ચાર, હું અહીં ચાર અને પંદર લઉં છું મિત્રો, ચાર અને પંદર, મારા ચાર ના અવયવો કયા કયા થશે? તો એક બે અને ચાર। પંદર ના અવયવો કયા કયા થશે? તો એક ત્રણ પાંચ અને પંદર। હવે ખાસ ધ્યાન આપજો મિત્રો, ખાસ ધ્યાન આપજો, ચાર ના અને પંદર ના અવયવ મેં લખ્યા છે, બંનેમાં હું સામાન્ય અવયવ શોધું છું, તો સામાન્ય અવયવ માત્ર ને માત્ર મને શું દેખાય છે? એક, એક સિવાય મને કોઈ પણ સામાન્ય અવયવ દેખાતો નથી। અને જ્યારે પણ કોઈ પણ બે સંખ્યાનો સામાન્ય અવયવ એ માત્ર એક જ હોય ત્યારે આપણે બે સંખ્યાને શું કહીશું? સહ અવિભાજ્ય સંખ્યા। તો આપણા માટે જે ચાર અને પંદર છે તે સહ અવિભાજ્ય સંખ્યા બનશે। શું બાબત યાદ રાખવાની? સામાન્ય અવયવ કેવું હશે? તો માત્ર ને માત્ર એક હશે। આ બાબત મિત્રો ખાસ યાદ રાખવાની છે, સામાન્ય અવયવ માત્ર એક હશે। ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ અવિભાજ્ય સંખ્યાની, અવિભાજ્ય સંખ્યા આપણે કોને કહીશું? અવયવ અંગે વાત કરી, અવયવી અંગે અગાઉ વાત કરી, ત્યારબાદ અહીં સામાન્ય અવયવ, સામાન્ય અવયવ અને સહ અવિભાજ્ય સંખ્યા અંગે વાત કરી। હવે જે અવિભાજ્ય અવયવ છે તે કોને કહીશું? તો જે રીતે સહ અવિભાજ્ય સંખ્યામાં શું જોયું કે જે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ માત્ર એક જ હોય, એક સિવાય બીજો કોઈ પણ અવયવ સામાન્ય ના નીકળતો હોય, તો તેને આપણે સહ અવિભાજ્ય સંખ્યા કહીશું। તે જ રીતે અવિભાજ્ય અવયવ એટલે જે સંખ્યા હશે, જે અવયવ હશે તેના ફરીથી ભાગ પડતા નહીં હોય। ચલો મિત્રો તેની આપણે ઉદાહરણ સાથે વાત કરી લઈએ। હવે મિત્રો અવયવ પાડના તો તમે શીખી ચૂક્યા હશો, અવયવ કઈ રીતે પાડવા તે તો અગાઉ તમે જોઈ ચૂક્યા છો, તે સિવાય અહીં આપણે જે અવિભાજ્ય અવયવ છે તેમાં પણ એક બે જે રીત છે અવયવ પાડવાની તે આપણે બતાવીએ છીએ। તો અવિભાજ્ય અવયવમાં હું પહેલા ઉદાહરણ લઈ લઉં છું, મારે નેવું ના અવિભાજ્ય અવયવ
शोधवा छे। अविभाज्य अवयव में आपणे शुं याद राखीशुं के आपेली संख्याने भागवाना क्यारे 2 3 5 7 9 11 વડે ભાગવાના અને જ્યારે પણ મને જે પણ અવયવ મળે તેમાંથી હું બીજો કોઈ પણ અવયવ ના પાડી શકું તો મારા માટે અવિભાજ્ય સંખ્યા થશે। ચલો મિત્રો મારે 90 માટે ઉદાહરણ લઉં છું, 90 માટે તો 90 ના હું અવયવ પાડું છું બરાબર છે। હવે 90 ના સૌ પ્રથમ હું બે રીતે અવયવ પાડું છું, કે આપણે કઈ રીતે અવયવ પાડતા હતા 90 ના 10 ગુણ્યાનો, તો અહીં 90 ના હું બે અવયવ પાડું છું, કયા કયા બે, 10 × 9 90 થશે। હવે 10 ના અવયવ મિત્રો પાડીએ આપણે તો 2 × 5 થશે, 9 ના અવયવ 3 × 3 થશે। આ થયા આપણા જે અવયવો 2, 5, 3, 3, 10 અને 9, કયા કયા, 90 ના અવયવ 10, 9, 2, 5, 3, 3। શું બાબત ધ્યાન રાખવાની મિત્રો, ખાસ ધ્યાન આપજો, 90 છે, 90 ના બે ભાગ 10 × 90 તો 10 × 9, 10 ના બે ભાગ 2 × 5 10 2 5, 9 ના બે ભાગ 3 × 3। હવે મિત્રો જુઓ અવિભાજ્ય અવયવ હું કોને કહું છું, તો મને ખબર છે કે 2 અને 5 ના હવે કોઈ ભાગ પડશે, 2 નો કોઈ પણ ભાગ પડશે ના, 5 નો કોઈ પણ ભાગ પડશે ના, આ ત્રણ કોઈનો તેમાંથી પણ કોઈ 3 નો ભાગ પડશે ના। તો જુઓ જયારે પણ આપણે છેવટે જે છેલ્લી સંખ્યાઓ મળે છે ત્યાં કોઈ ભાગ નથી પડતા તો આપણે તેને શું કહીશું, અવિભાજ્ય અવયવ। એટલે કે મારા અહીં 2, 5, 3 અને 3 આ મારા શું થશે અવયવ, સેના 90 ના, તો અહીં 2 × 5 × 3 × 3। હવે મિત્રો ગુણાકાર કરી જુઓ, 2 × 5 10, 10 × 30 30, 30 × 90, તો આપણા 90 ના અવયવ અહીં મળી ગયા। ત્યાર પછી મિત્રો વાત છે 90 ના જે બીજી રીતે હું અવયવ શોધવાનું કહેતો હતો તમને, કે 90 ના અવયવ બીજી રીત કઈ છે જે અવિભાજ્ય અવયવ શોધવાની, તો સૌ પ્રથમ મિત્રો એક આ રીતે પણ તમે શોધી શકો છો, જે સંખ્યા આપી હોય તેના કોઈ ભાગ પાડવાના, માની લો મને 45 આપી છે તો મારે 45 ના બે ભાગ પાડવા છે, કયા કયા પાડીશ, તો 15 × 45 તો 15 અને 3 બે ભાગ પાડ્યા, હવે 3 નો હું કોઈ ભાગ પાડી શકીશ નહીં તો 3 ને હું ત્યાં છોડી દઉં છું, ત્યાં મને એક અવયવ મળી ગયો, પણ જે 15 છે તેના બીજા બે ભાગ પડશે, 3 × 5 15, હવે જે 3 અને 5 મળ્યો તેના આપણે ભાગ પાડી શકીશું નહીં, તો આ જે 3 અને 5 આવ્યા તે અને જે પેલું 3 મળ્યો તે 3 એ 3 શું થશે, 45 ના અવિભાજ્ય અવયવ। એટલે કે અવિભાજ્ય અવયવ એટલે કે જે અવયવ મળશે આપણને તેના આપણે ફરીથી કોઈ ભાગ પાડી શકીશું નહીં। અહીં જુઓ 2, 5, 3 અને 3 આમાંથી કોઈ પણ સંખ્યા એવી છે જેના તમે ફરીથી ભાગ પાડી શકો તો ના। હવે જે બીજી રીત છે તે આ રીતે છે, કઈક મારે 90 ના જે અવયવ શોધવા છે તો સૌ પ્રથમ હું 90 ને 2 વડે ભાગું છું। તમારે શરૂઆત કઈ રીતે કરવાની છે, પહેલા 2 વડે ભાગવાનો, ભાગ ના ચાલે તો 3 વડે, તો ભાગ ના ચાલે તો 5 વડે 7 વડે, એ રીતે તો 90 ને હું 2 વડે ભાગું છું, મને મળે છે 45 મને ખબર છે। હવે 45 ને હું 2 વડે ભાગી શકતો નથી તો 45 ને હું 3 વડે ભાગું છું, મને મળે છે 15, ફરીથી હું 3 વડે ભાગું છું, મને મળે છે 5, હવે 5 વડે ભાગું છું, મને મળે છે 1। તમે વિચારશો આ દરેક લખ્યું કઈ રીતે, તો 90 ને 2 વડે ભાગો કેટલા મળશે, 45, તો 2 × 45 × 2 = 90, 45 મળે, 45 ને હું 3 વડે ભાગું છું, મને મળે છે 15, તો 15 × 45, હવે 15 મળે, 15 ને હું 5 વડે ભાગું છું, મને મળે છે 3, તો 5 × 15, સોરી મિત્રો 15 ને હું 3 વડે ભાગું છું, મળે છે 5, તો 5 × 15, હવે જે 5 મળ્યા તેને હું કેટલા વડે ભાગું છું, 5 વડે, મળે છે મને 1, તો આ જે રીત છે તેના દ્વારા પણ તમે અવયવ શોધી શકો છો। આ દરેકે મિત્રો રીત, દરેકે મુદ્દા, દરેકે ઉદાહરણ અમારી નોટમાં આપેલા છે, તેની પણ વિગતવાર સમજ અહીં આપેલી છે, તો નોટની મુલાકાત મિત્રો અવશ્ય લેજો। હવે મિત્રો આ જે ભાગ હતો તેમાં આપણે સામાન્ય અવયવી, સહ અવિભાજ્ય કોને કહેવાય, અવિભાજ્ય જે સહ અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય અવયવ કોને કહેવાય, આવા કેટલાક અગત્યના મુદ્દાઓની વાત કરી। હજુ પણ મિત્રો કેટલાક અગત્યના મુદ્દાઓ બાકી છે, જે અહીં આપણે ભાગ 3 માં જે મુદ્દાઓની ચર્ચા કરી ત્યાં મુજબ હતી, પણ હવે જે અગત્યના મુદ્દાઓ બાકી છે તેની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું। જય હિન્દ, જય ભારત।